ગુડ મોર્નિંગ, કેમ છો બધા? સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે તમારું આજે ફિલ્ડ વર્કની મુલાકાત કરાવશું તમને પાલના ગામડાની, માઢિયા, શનેશ, સવાઈનગર, ગણેશગઢ, કોટડા, ભડભીડ, તે પાલના જ આ બધા ગામડા તમને દેખાડશું. તો બનાવી રહ્યો અમારી સાથે આપણે. ભાવનગર સિટી ક્રોસ કરીને પહોંચી ગયા છીએ. આપણે લાકડીયા પુલ પાસે, લાકડીયા પુલથી હવે આપણે પાલમાં પ્રવેશ મેળવશું. ભાવનગર અને પાલને જોડતો એક મુખ્ય પુલ છે આ લાકડીયા પુલ. લાકડીયા પુલની સરહદ પૂરી થતાં જ પાલ ચાલુ થાય છે. હવે અહીંથી આગળનો નજારો પાલ તમને જોઈશું અને તમને દેખાડશું. તો મિત્રો, અત્યારે પહોંચી ગયા છીએ આપણે શનેશથી માઢિયાવાળા રોડ ઉપર. આ તમે જોઈ શકો છો જે રસ્તો શનેશ નિર્મા ચોકડીથી માઢિયા તરફ જઈ રહ્યો છે. અને આપણે અહીંથી આગળ વધીને પુલની નીચેથી ઓવરબ્રિજ ક્રોસ કરીને આપણે માઢિયામાં એન્ટ્રી લેશું. હવે ધીમે ધીમે માઢિયાનો રસ્તો આવતો જાય છે. સામું જે બોર્ડ તમને દેખાઈ રહ્યું છે એ માઢિયાનું બોર્ડ છે. અને અહીંથી પુલની ડાબી સાઈડ ઉતરીને આપણે માઢિયામાં પ્રવેશ કરશું અને માઢિયા મુનાભાઈના ઘરે જઈશું. અને મુનાભાઈના ઘરે શું કેસ છે એ આપણે જોઈશું ને ત્યાંથી આગળનો વિડીયો તમને બતાવું. અત્યારે આપણે આવ્યા હતા માઢિયા મુનાભાઈના ઘરે. એની એક જે સારવાર હતી એ સારવાર પતાવીને બેઠા છીએ. હવે મુનાભાઈ ચા પાણી પાઈ દે એટલે ચા પાણી પીને નીકળવી. ચા પાઈ દીધી છે આપણને. હવે અહીંથી આપણે જઈશું સવાઈનગર. સવાઈનગરની એક વિઝિટ છે એ જોઈને પછી આગળ જઈશું. સવાઈનગર આવ્યા છે. ગાય હિટમાં છે એઆઈ કરવા માટે. આ ગાય ને એઆઈ કરવાનું છે સવાઈનગર. મનુભાઈ ગઢવી ના કરે. તો મિત્રો, અત્યારે આપણે સવાઈનગર ની વિઝિટ પતાવીને સવાઈનગર થી પાછા હાઈવે રોડ ઉપર આવી ગયા છીએ. અને હવે આપણે
માઢિયાથી સનેશવાળા રોડ ઉપર જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો આ રસ્તો હવે માઢિયાથી સનેશ તરફ જાય છે. સનેશ નિર્મા ચોકડી આવશે અને ત્યાં ખોડિયારો હોટલ આપણે 5-10 મિનિટની રાહ જોઈશું. ટૂંકમાં ટી બ્રેક લેશું, ચા પાણી પીશું, ત્યાંથી આગળ વધશું. સામે જે દેખાઈ રહી છે એ હવે નિર્મા ચોકડીનું જ બોર્ડ દેખાઈ રહ્યું છે. ડાબી સાઈડ પર જે દેખાય છે ખોડિયાર હોટલ છે અને સામેની સાઈડમાં જૈન દેરાસર છે. તો આપણે ખોડિયાર હોટલે 5-10 મિનિટનો હોલ્ટ લેશું અને ત્યાંથી આગળ વધશું. અત્યારે માઢિયા સવાઈનગરની વિઝિટ બતાવીને પહોંચી ગયા છે સનેશ નિર્મા ચોકડી. નિર્મા ચોકડી 5 મિનિટનો હોલ્ડ કર્યો છે. હજી અહીંથી જવાનું છે આગળ ગણેશ. આગળ મળે હવે આપણે પહોંચી ગયા છીએ સનેશથી આગળ હોટલ ખોડિયાર, સોરી હોટલ ખોડિયાર નહીં, હોટલ કૃષ્ણા ફૂડલેન્ડ. જે તમે સામે દેખાઈ રહ્યું છે તે કૃષ્ણા ફૂડલેન્ડ છે અને એને એક્ઝેક્ટ સામે જૈન દેરાસર ટેમ્પલ છે. જે હજી એનું કામ ચાલુ છે, હજી એનું કામ પૂરું થયું નથી. અને હવે જૈન દેરાસરથી આગળ આવીને હવે આપણને સામેની તરફ દેખાઈ રહ્યો છે ટોલનાકુ, બડબીડનું ટોલનાકું. બડબીડના ટોલનાકા પાસે જ આપણી એક વિઝિટ છે. તો આપણે ત્યાં ઉભા રહીએ અને જોઈએ અને શું વિઝિટ છે એની તપાસ કરીએ, પછી તમને આગળ મળીએ. તો સવાઈનગરથી અત્યારે પહોંચી ગયા છે બડબીડ. બડબીડ એક ભેંસની સારવાર કરવાની છે, એની સારવાર કરીને આગળ મળીએ. બડબીડની સારવાર પતાવીને હવે આપણે પાછા ગણેશગઢ આવી ગયા છીએ. ગણેશગઢ ગામમાં એન્ટ્રી લઈ રહ્યા છીએ. રોડ ઉપર જે સામે દેખાઈ રહ્યું છે તે મોમાઈ માતાજીનું મંદિર છે. તો ત્યાંથી આપણે આગળ ગામમાં જવાનું છે. તો ગામમાં જઈ અને જોઈ કયો કેસ છે અને તમને એ વિશે આગળ માહિતી આપી. તો બન્યા રહ્યો અમારી સાથે મિત્રો બ્લોગમાં અને જોવો આગળ ગણેશગઢમાં શું થાય છે. અત્યારે હવે પહોંચી ગયા છીએ ગણેશગઢ. જોઈ હવે ગણેશગઢમાં શું કેસ છે. ગણેશગઢની વિઝિટ બતાવીને પછી હજી અહીંથી સનેશ જવાનું છે. તો પછી અહીંથી આગળ સનેશ જઈશું. હવે આપણે પહોંચી ગયા છીએ સનેશ ગામમાં. તો હવે સનેશ નિર્મા કાળા તળાવ ગણેશગઢ કોટડા બધી વિઝિટ પતાવીને અત્યારે સનેશ ખોડિયાર હોટલે બેઠા છે. ચા પાણી પીશું અને ત્યાંથી આગળ વધશું. સનેશથી નીકળતા નીકળતા સાંજ થઈ ગઈ ને હવે આપણે જઈ રહ્યા છીએ જસવંતપુરા બાજુ. તો જોઈએ જસવંતપુરામાં. હાલમાં તમને આનંદ આવે એવી આ એક જ ઋતુ છે શિયાળો. બાકી તમે ઉનાળામાં આવો તો અસહ્ય ગરમી હોય, અસહ્ય તાપ હોય છે.
અને ચોમાસામાં આવતો ભયંકર ગારો હોય છે, બાલમાં ખૂબ જ ગારો થાય. પણ અત્યારે આ શિયાળાની સાંજનો નજારો તો જોવો, આંખોને જોવો જ ગમે એવો નજારો છે. એકદમ ગુલાબી સાંજ ઢળી રહી છે અને બહુ એટલે બહુ સુંદર નજારો છે. આવો નજારો ભાગ્ય જ જોવા મળતો છે, એવો સુંદર નજારો છે અત્યારે ભાલનો. ભાલમાં ખરેખર અત્યારે સાંજના મોસમની મજા લેવી એ પણ એક લાવો છે અને ખૂબ મજા આવે એવું મોસમ છે. ભાલમાંથી પાછા ફરતા ફરતા આપણે બહુ અંધારું થઈ ગયું છે, બહુ મોડું થઈ ગયું છે. હવે ભાલમાંથી આપણે પાછા વળીને ભાવનગર તરફ જઈ રહ્યા છીએ. આપણે ભાલના અત્યારે ટોલનાકે પહોંચી ગયા છીએ. ટોલનાકું ક્રોસ કરીને હવે ભાલની બહાર આપણે ધીમે ધીમે નીકળીએ છીએ. બહુ અંધારું થઈ ગયું છે, આજ બહુ લેટ થઈ ગયું. હવે ટોલનાકું ક્રોસ કરીને આપણે આવી ગયા છીએ ગણેશગઢ બાજુ. ગણેશગઢથી માઢિયા થઈને પછી ભાવનગર પ્રવેશ કરશું. તો મિત્રો, આ હતી આજ આપણી ભાલના ગામડાની જર્ની. જે ભાલના ગામડાની ફિલ્ડ વિઝિટ કરી, એ ગામડા વિશે તમને માહિતી આપી, એ ગામડા તમને બતાવ્યા. તો ભાલના ગામડા તમને કેવા લાગ્યા, તમને ગમ્યા હોય તો કોમેન્ટમાં તમે જરાક જાણકારી આપજો, અમને પણ જણાવજો કે કેવા લાગ્યા તમને ગામ. અને વિડીયોને બને એટલો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય